પહેલી રચના સંભળાવ છે કે મેં ધોરણનો કિસ્સો છે અને જેમ દરેક કવિની પાછળ એક છોકરી હોય છે તો મારી પાછળ પણ એક બહુ જ સુંદર છોકરી હતી એનું નામ હતું સનાસકસેના કરીને અને જોતી હોય તો હાય તો એવું હતું કે દસમા ધોરણમાં હું છેલ્લી બેન્ચે બેસતો અને એ પહેલી બેન્ચે બેસતી એટલે મને સખત પ્રિય અને કેવું થઈ ગયું હતું કે રિસેસમાં જમવાનું છોડે એની પાછળ આપણે ભાગતા હોઈએ પીટીના લેક્ચરમાં રમવાના બદલે એની પાછળ ભાગતા હોઈએ તો આખો આ નિયમ બની ગયો તો મને હું ઘણું બધું મિસ કરી રહ્યો છું સો આઈ ડિસાઇડેડ કે હવે આપણે કહી દેવું જોઈએ એને એટલે એક દિવસ મેં નક્કી કર્યું કે હું છેલ્લી બેન્ચથી પહેલી બેન્ચ આવીશ અને એને કહી દઈશ અને એકદમ આમ સ્ટુડિયસ છોકરી એટલે એણે છે ને મારી સામું જોયું ખાલી એટલે જેવું એણે જોયું ને મેં ખાલી આવું કર્યું ફરતી કરું કે મેં ખાલી આટલું જ કર્યું બધાને ખબર છે કે આનો મતલબ શું થાય ખબર છે બધા શું થાય આનો મતલબ હા બરાબર ને એ જે જે થાય જે આપણે કહીએ તો મેં આવું કર્યું આમ તો એને કીધું કે મને ના સમજ ના પડી એમ એટલે મેં કીધું તું જો ડૂબી એમ ફરીથી જો આમ આવું આખું મેં ચોખ્ખું કર્યું તો એ બેન મને ગણીને કે આઠ સાત આઠ એવું મને ગણીને આખું આમ આઠ કીધું એટલે મેં કીધું યાર આ હું આમ આઈ લવ યુ કહું છું ને આઠ કહે છે પાછો ગુજરાતીમાં આઠનું મિનિંગ બહુ જ ખરાબ થાય એટલે મેં કીધું આ એટલે એ જે આખું દુઃખ થયું ને આજે આવ્યું એ મેં કવિતાઓમાં કાઢવાનું શરૂ કર્યું અને પછી એનાથી સફર ચાલતો ગયો એનું સફરની પણ વાત કરતો રહીશ આખા સાંજ દરમિયાન તો મારી પહેલી રચનાથી શરૂ કરું જે એના એને અને એના જેવીઓને સમર્પિત છે કારણ કે એક ના હોય ને ઘણી બધી હોય ત્યારે તો સોલો શો હોય તો મેં સૌથી લાંબી કવિતા મેં સૌથી લાંબી કવિતા તારા માટે લખી હતી મેં સૌથી લાંબી કવિતા તારા માટે લખી હતી અને આજે સૌથી નાની કવિતા પણ તારા માટે છે મેં સૌથી લાંબી કવિતા તારા માટે લખી હતી અને આજે સૌથી નાની કવિતા પણ તારા માટે છે કવિતા તું હતી તો એક શેરથી શરૂ કરીશ પછી મુક્તક અને ગઝલ અને કવિતા ઉપર જઈશું કે વક્ત ઓર આરામ શેર છે वक्त और आराम इन दोनों ने हमेशा तंग किया है ने वक्त और आराम इन दोनों ने हमेशा तंग किया है दोनों ही मिलते नहीं जबकि सारा काम उन्हीं के लिए किया है वक्त और आराम इन दोनों ने हमेशा तंग किया है दोनों ही मिलते नहीं जबकि सारा काम उन्हीं के लिए किया है एक मुक्तक चिन्हानु गांव में बरगद का पेड़ पूरी रात जागा गाँव में बरगद का पेड़ पूरी रात जागा शहर में बिजली का खंभा जागा गाँव में बरगद का पेड़ पूरी रात जागा शहर में बिजली का एक खंभा जागा दोनों का मसला एक सा था दोनों का मसला एक सा था कोई खंभा बनने के डर में जागा कोई पेड़ होने की याद में जागा 알아, कोई खंभा होने के डर में जागा तो कोई पेड़ होने की याद में जागा એક નાની કવિતાથી શરૂ કરીશ કે છેક છેવટની વાત છે છેક છેવટની વાત છે પણ નબળી શરૂઆત છેક છેવટની વાત છે પણ નબળી શરૂઆત છે ભલે પ્રચંડ રજૂઆત છે પણ છેલ્લે આઘાત છે ભલે પ્રચંડ રજૂઆત છે પણ છેલ્લે આઘાત છે શહેરના નવા નામોની નહીં વસ્તી જુઓ

ને મનની વાત સુધી તો મને પણ ગમ્યું તું આ પ્રયાગરાજ કર્યું ને એ બફાટ છે ને આ મન ની વાત સુધી તો મને પણ ગમ્યું તું આ પ્રયાગરાજ કર્યું ને એ બફાટ છે અને હવે મનમરજી કરવાનું મૂકો તો સારું બીજી ટાઈમ લવે હવે મનમરજી હવે મનમરજી કરવાનું મૂકો તો સારું આ પ્રજા તમારી જાન છે કે રખાત છે આ પ્રજા તમારી જાન છે કે રખાત છે આભાર આ મને અમદાવાદ બહુ જ પ્રિય છે અને હું અમદાવાદની બહાર બહુ જઈ શકતો નથી એના ઘણા બધા કારણો છે કારણ કે એમાં બધાથી મોટું એક કારણ છે વડાપાં એટલે મને વડાપાં વગર ફાવતું નથી તો એક અમદાવાદ ઉપર મેં બહુ પહેલા એક નઝમ લખી હતી અને એ હું પ્રસ્તુત કરીશ તમારી સમક્ષ તો અમદાવાદ ઉપર એક નઝમ હું પછડાઈને ઘાયલ થઉં છું હું પછડાઈને ઘાયલ થઉં છું ને જાણીને મોડો થઉં છું હું પછડાઈને ઘાયલ થઉં છું ને જાણીને મોડો થઉં છું સંતાઈને શાણો થઉં છું હવે તો હું શોખથી ગાંડો થઉં છું હવે તો હું શોખથી ગાંડો થઉં છું હું ધક્કે ચડ્યો છું આ મનમેદનીમાં હું ધક્કે ચડ્યો છું આ મનમેદનીમાં હું પાપા પગલી કરતા મોટા બાપનો થઉં છું હું પાપા પગલી કરતા મોટા બાપનો થઉં છું ને કાગળની કરેચલીમાં સંસાર સમેટી કાગળની કરચલીમાં સંસાર સમેટી હું લેખક થઉં છું હું લેખક થઉં છું અને કિલ્લાઓ મારી અંદર પણ એટલા જ દફન છે જેટલા તારી અંદર અમદાવાદ હું કહી રહ્યો છું કે કિલ્લાઓ મારી અંદર પણ એટલા જ દફન છે જેટલા તારી અંદર હું પણ વારસા સાચવી ઇમારત થઉં છું હું પણ વારસા સાચવી ઇમારત થઉં છું ને મને ના શોધ યુનેસ્કોના નકશામાં મને ના શોધ

તો ક્યાં કઈ લખી શકાય તને સસલાથી સાવજ બનતા જોયો છે તને સાવજ બનતા જોયો છે ને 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 તું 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 આજ શહેર શહેર નથી નથી એક એક વિસ્ફોટક વિસ્ફોટક વિચાર વિચાર છે છે તને ઠાર્યા કરતા ઉકડેલો વધારે જોયો છે તને ઠાર્યા કરતા ઉકડેલો વધારે જોયો છે અને કોઈ દબાણ નથી તારી ઉપર આજથી અને કોઈ દબાણ નથી તારી ઉપર આજથી તને મોડેલ નહીં અસલ બનતા જોવો છે તને મોડેલ નહીં અસલ બનતા જોવો છે થાક તો તને પણ લાગતો હશે ને અપેક્ષાઓથી થાક તો તને પણ લાગતો હશે ને અપેક્ષાઓથી આ વખતે તને સાબરમતી વહેતો છે આ વખતે વખતે અમદાવાદ જાય વરસાદ તારી દિવાલો ખૂબ નીતરે છે વરસાદ વખતે તારી દિવાલો ખૂબ નીતરે છે આ વેળા તને ઉનાળામાં રડતો જોવો છે આ વેળા તને ઉનાળામાં રડતો જોવો છે અને જેટલા મંત્રીઓના ચિત્ર લાગ્યા છે તારી ઉપર એમના સોગંદ

ના સમયની વાત કરું છું જે જ્યારે તારા સંગીત થી દુનિયા નારાજ હતી મિનારામાં મેદ ખુદને ઝૂલતા જોયો છે ખુદને જોયો છે ને વચ્ચે ચબૂતરાવેલી નું ને ચબૂતરાવેલી નું બાંધકામ છું ને બાંધકામ ને જોડતું ઇંગ્લિશ મકાન છું કે શું છું ને બાંધકામ ને જોડતું ઇંગ્લિશ મકાન છું કે શું છું ને મંદિરો ને મસ્જિદોમાં હું અપરં પાર છું ને મંદિરો અને મસ્જિદોમાં હું અપરં પાર છું મને થાય હું પથ્થરોમાં થતો કોમવાજ છું કે શું છું મને થાય કે હું પથ્થરોમાં થતો કોમવાદ છું કે શું છું હું તોફાન છું બબાલ છું અને હુલ્લડ પણ હું જ છું હું તોફાન છું બબાલ છું અને હુલ્લડ પણ હું જ છું સળગીને પણ આજે જીવતો રહ્યો છું હું અમદાવાદ છું કે શું છું સળગીને પણ આજે જીવતો રહ્યો છું હું અમદાવાદ છું કે શું છું અને આ તો તું પણ માને છે કે લખ્યું તો ખાલી મરીઝે છે અને આ તો તું પણ માને છે કે લખ્યું તો ખાલી મરીઝે છે હું તો ખાલી હર્ષનો હવ મેરી આજથી તને અહેમદાબાદ કહું છું હું તો ખાલી હર્ષનો હવ ઉમેરી આજથી તને અહેમદાબાદ કહું છું ને રાધા લખવા પણ પ્રભુ બે કાના જોઈએ અને પ્રભુ રાધા લખવા પણ બે કાના જોઈએ બસ આ વાત પર હવે વિરામ લઉં છું આભાર મને એવું સો ટકા લાગે કે કવિ જ્યાં સુધી પ્રેમ પર મજાની એક વસ્તુ ના લખે ને ત્યાં સુધી એનું પેલું ટ્રેડમાર્ક ના આવે તો મેં પ્રેમ પર બહુ જ ઓછું લખ્યું છે પણ આ મારી બહુ જ મનગમતી રચના છે આ એક ગઝલ છે વર્ષો પહેલા થયો વર્ષો પહેલા થયો કેવો કચ્ચીને થયો વર્ષો પહેલા થયો કેવો કચ્ચીને થયો પ્રેમ હતો કે આપઘાત રહી રહીને થયો પ્રેમ હતો કે આપઘાત

પ્રેમ હતો કે આંદોલન ચીસો પાડીને થયો ને ફૂટપાથમાં કરડી કરડીને થયો ને મુક્તક લખતા લખાઈ કવિતા આંગળીના ટેરવે થયો મુક્તક લખતા લખાઈ કવિતા આંગળીના ટેરવે થયો પ્રેમ હતો કે ગાંજો મને કવિ બનાવીને ગયો प्रेम तो के गांजो मने कवि बना भी ने गयो बीजे एक गजल छे वरदान मा एमने मांग्या वरदान मा एमने मांग्या तपस्या आखी एड़े गई वरदान मा एमने मांग्या तपस्या आखी एड़े गई आवी बैठा कबर पर जान दौड़ी मेड़े गई आवी बैठा कबर पर जान दौड़ी मेड़े गई रड़ी ने सौ चाल्या गया रड़ी ने सौ चाल्या गया कलम एकली बैठे गई रड़ी ने सौ चाल गया कलम एकली बैठे गई एक बीजा ने खाली जोता था एक बीजा ने खाली जोता था वात आवड़ी किटले गई वात आवड़ी किटले गई ने मुख ढांकी खूब हरखाया ने मुख ढांकी खूब हरखाया ने मुख ढांकी खूब हरखाया नजर मारी केड़े गई